હેલો ફ્રેન્ડ્સ, હરી રસોઈમાં તમારું સ્વાગત છે। ઉનાળાની સિઝન હોય અને જમવામાં જો કંઈક ચટપટું મળી જાય તો જમવાનો સ્વાદ બમણો થઈ જાય છે। આજે આપણે બનાવશું માત્ર 5 મિનિટમાં તૈયાર થઈ જાય તેવું કાચી કેરી અને ડુંગળીનું ટેસ્ટી કચુંબર। આ કચુંબર નાના બાળકોથી લઈને મોટા બધાને ખૂબ જ ભાવશે। સૌથી પહેલાં આપણે માપ જોઈ લઈએ। આ રેસીપીથી તમે 4 લોકો માટે કચુંબર બનાવી શકશો। સૌથી પહેલાં આપણે કેરીને સારી રીતે ધોઈને સાફ કરી લઈશું। હવે ખમણીમાં જે મોટો હોલ હોય ત્યાંથી કેરીને ખમણી લો। આપણે લાંબા લુચ્છા કે નૂડલ્સ જેવું ખમણ તૈયાર કરવાનું છે જેથી કચુંબર દેખાવમાં સરસ લાગે। હવે ડુંગળીને પણ આપણે કેરીની જેમ જ લાંબી સ્લાઇસમાં સમારી લઈશું। જો તમને ઝીણું સમારેલું કચુંબર ગમતું હોય તો તમે ડુંગળીને પણ ઝીણી રાખી શકો છો। એક મોટા બોલમાં કેરીનું ખમણ અને ડુંગળી મિક્સ કરી લો, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરો। ખટાશ સાથે બેલેન્સ કરવા માટે થોડું મીઠું ચડિયાતું રાખશો તો સ્વાદ ખૂબ જ સારો આવશે। ત્યારબાદ લાલ મરચું પાવડર, ગોળ, લીલા ધાણા, શેકેલી શીંગનો પાવડર ઉમેરો। શીંગના ભૂકાથી કચુંબરમાં ખૂબ જ સરસ ક્રંચ આવશે। હવે એક વઘારિયામાં 1 ચમચી તેલ ગરમ કરો। રાઈ બરાબર ફૂટવા લાગે એટલે ચપટી હિંગ નાખો। આ ગરમા ગરમ વઘારને કચુંબર ઉપર રેડી દો। વઘારને લીધે મરચાંનો કલર ખૂબ જ સરસ ખીલી આવશે। હવે ચમચીથી કે હાથની મદદથી બધું બરાબર મિક્સ કરી લો જેથી ગોળ અને મસાલા એક સરસ રીતે મિક્સ થઈ જાય। આ કચુંબર તમે રોટલી, ભાખરી, ગરમા ગરમ રોટલા કે દાળ રાઈસ સાથે સર્વ કરી શકો છો। ઉનાળામાં લૂથી બચવા માટે પણ આ ખૂબ જ ગુણકારી છે। તો તૈયાર છે આપણું ઝટપટ બનતું કાંદા કેરીનું કચુંબર। જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં। અને હા, આવી જ અવનવી રેસીપી માટે હરી રસોઈને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ।